પરેશભાઈને ટ્રેક્ટર ટ્રેલર સેટ આખો આપવાનો છે વ્યાજબી ભાવે। ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ અને સાથે એક ટ્રેલર પરેશભાઈને આપવાના છે। ન્યૂ હોલેન્ડ 30-32 ટ્રેક્ટર છે, 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। ટ્રેક્ટર એકદમ સારું છે, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા। બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પરેશભાઈનો પહેલા કોન્ટેક્ટ કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પહેલા પરેશભાઈને ફોન કરીને જજો, કેમ કે ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે। બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ। કિંમત ટ્રેક્ટર અને ટ્રેલર એકી સાથે વેચવાના છે, એટલે પહેલા તમને હું ટ્રેલરની માહિતી આપું, પછી બંનેની કિંમત આપીશ, અલગ અલગ વેચવાના નથી। ટ્રેલર પણ સાથે જ વેચવાનું છે, 2020ના મોડલનું ટ્રેલર અને પાર્સિંગ 2022નું છે। ટ્રેલર પણ સારા કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો। તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં। રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને વસ્તુ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। બંનેની કિંમત 5,20,000। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં પરેશભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને નાંદુરી ગામે જોવા મળશે। ટ્રેક્ટર ટ્રેલર લેવાય તો પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકશો। વિડીયો નીચે પરેશભાઈ નામ 85-110 વાળા નંબર ઉપર ફોન કરી આ સેટ લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।